सुप्रभात अन्नदाता कार्यक्रम में आप सब खेडूत मित्रों स्वागत है। मित्रों अपना प्राचीन कृषि व्यवसाय ने वधु फलदायी बनावाना आशय साथ कार्यक्रम की शुरुआत करिए आज ना मुख्य अंशों थी। खेडूत मित्रों दरवाड़ियो तैयार करवा माटे केटलीक अगत्यनी बाबतोनो खास ध्यान राखवो खूब ज जरूरी बनी रहे छे। जेमा प्रथम छे जमीननी पसंदगी। जे जमीनमां पाणीनो भराव न थतो होय तेवी जमीन पसंद करवी। तेमज आपणे जे गादी क्यारा बनावीए छीए ते जमीनथी लगभग 4-6 इंच ऊंचा बनावा जोईए। तेमज तेनी लंबाई के पहोळाईनी वात करीए तो 1/3 मीटर एटले के 1 मीटर पहोळा अने 3 मीटर लांबा गादी क्यारा बनावा जोईए। तेमज दरेक क्यारा पछी 1-2 फूट जग्या छोड़ी देवी जोईए जेनाथी आपणने खेती कार्यो करवामां तो अनुकूलता रहेशे ज उपरांत वधारानो पाणीनो निकाल माटे पण उपयोगी बनी रहेशे। आम ज एक अगत्यनो मुद्दो छे जमीननी तैयारी। तो दरवाड़ियुं बनावा माटे सर्वप्रथम जमीननी पसंदगी कर्या बाद जमीनजन्य रोगोथी बचवा माटे ट्राइकोडर्मा विरीडी 380 ग्राम तथा लीमड़ानो खोळ 500 ग्राम प्रति क्यारा देठ जमीननी तैयारी करती वखते सारा कोवायला छाणिया खातर जोड़े भेड़वीने जमीनमां आपी देवू। ते पछी वात आवे छे सोइल सोलराइजेशननी। तो पसंद करेल जमीन के क्याराने समतल करी सारी रीते भींजवीने 24 कलाक बाद क्याराने चारे बाजू प्लास्टिकनी पारदर्शक पॉलिथीन लगभग 200 गेजनी हवा चुस्त लगाड़वी। सामान्य रीते आ क्रिया मे जून मास मा करवामां आवे छे। आ पॉलिथीन ने अपने लगभग 15 दिवस सुधी लगावी शकीए छीए। त्यार पछी सौथी अगत्यनी वात छे बीज मावजत। आ माटे आपणे 2 ग्राम कार्बेंडाजिम तथा 1 ग्राम थायराम प्रति किलोग्राम बीज प्रमाणे बीज मावजत आपीने वावेतर करवो। हवे वात आवे छे बीज दरनी। तो बीजनो दर प्रति हेक्टरे आ मुजब राखवो। टामेटा 500 ग्राम प्रति हेक्टर, रींगण 500 ग्राम प्रति हेक्टर, मरची 1250 ग्राम प्रति हेक्टर। त्यार पछी टमेटानी सुधारेल जातोनी वात करिए तो पूसा रूबी, जूनागढ़ रूबी, गुजरात टमेटा 1 અને 2। ત્યારબાદ ટામેટાની સંકર જાતોની વાત કરીએ તો KT4, પૂસા હાઇબ્રિડ 2 અને 4, અર્કાવર્ધન, MTH6, NA501 અને NA601। ત્યાર પછી મિત્રો રીંગણની સુધારેલ જાતોની વાત કરીએ તો ગોલ્ફર્ડની જાતોમાં PLR1, KH224, જૂના રવૈયા, મોરબી 2 અને 4, લાંબા તેમજ ગોલ રીંગણની જાતોમાં લાંબા રીંગણ 1, ગુજરાત રીંગણ 1, KS331, શંકર જાતોમાં ગુજરાત શંકર રીંગણ 1 અને 2, પૂસા હાઇબ્રિડ 5 અને 6 મુખ્ય જાતો છે। હવે મરચી માટેની જાતોની વાત કરીએ તો રેશમ પટ્ટા, ગુજરાત મરચી 1 અને 2, ગોલર, જ્વાલા, S39, G4 મુખ્ય જાતો છે। ખેડૂત મિત્રો આપણે શાકભાજી પાકોની કેટલીક સુધારેલ અને શંકર જાતોની વાતો કરી। હવે વાત કરીએ દરુવાડિયામાં રાખવાની થતી કાળજી અને તેના સંરક્ષણ વિશે। તો મિત્રો સૌપ્રથમ આપણે જ્યાં દરુવાડિયું તૈયાર કરીએ એ જગ્યા પૂરતા હવા ઉજાસવાળી હોય એવી જગ્યા પસંદ કરવી જોઈએ। જ્યાં વરસાદ સારો થતો હોય પણ પાણીના નિકાળની વ્યવસ્થા પણ સારી હોય તે મુખ્ય બાબત છે। ત્યારબાદ મિત્રો બીજને હારમાં વાવવા કે જેથી નિંદામણ અને ખેતકાર્યો કરવામાં સરળતા રહે। વાવણી સમયે 2 હાર વચ્ચેનો અંતર તથા વાવણીનો અંતર જે તે પાક ઉપર આધારિત હોય છે। વાવેતર કર્યા બાદ તે ઉપર પરાળ કે ઘાસ પાથરી દેવું। દરવાડિયાને નાયલોનની જારીથી ઢાંકી દેવું જેથી પાણીના મોટા ટીપા છોડને નુકસાન ન કરે અને છોડને ચૂસ્યા જીવાતોથી પણ રક્ષણ મળી શકશે। બીજની ઊંડાઈ સામાન્ય રીતે 0.5 સેન્ટીમીટરથી 1 સેન્ટીમીટર સુધી રાખી શકાય છે। ત્યારબાદ વાવેતર કર્યા પછી તેના ઉપર મલ્ચિંગ કરવાનું ન ભૂલવું જોઈએ અને બીજનું અંકુરણ થયા બાદ મલ્ચિંગને લઈ લેવું। હવે ખેડૂત મિત્રો એક નજર કરીએ રોગ અને જીવાતો ઉપર। ખેડૂત મિત્રો દરુવાડિયામાં શરૂઆતની અવસ્થામાં કેટલીક ચૂસ્યા જીવાતો જેવી કે સફેદ માખી, જેસીડ, મોલોમસી તેમજ થ્રિપ્સ જેવી જીવાતોનો ઉપદ્રવ જોવા મળે છે, જેના નિયંત્રણ માટે શરૂઆતમાં 4-5 મિલી લીંબોળીનું તેલ પ્રતિ લીટર પાણીમાં
अथवा रासायनिक दवाओं डायमेथोइट अथवा मिथाइलोडेमेटोन 1 मिली प्रति 1 लीटर पानी में भेड़ीने छटकाव करवो। त्यारबाद मित्रों मूलनो कोहवारो अथवा पानना टपकानो रोग जोवा मळे तो कार्बेंडाजिम 1 ग्राम प्रति 1 लीटर पानी में भेड़ीने छटकाव करवो। आ उपरांत मित्रों समयांतरे निंदामण करीने दरवाड़ियों निंदामण मुक्त राखवो। पानी छाटवाना जारा वड़े 6 થી 7 દિવસ अंतरे नियमित पानी आपवो। आ उपरांत ओछी लागत अने सुविधा ने ध्यान राखीने दरवाड़ियों तैयार करवाना हेतु थी प्लास्टिक ट्रेनो विकास करवामां आवेलो छे, जेमां तमे कोकोपीट अथवा वर्मी कम्पोस्ट भरीने वावेतर करी ओछी लागते छोड़ तैयार करी शको छो। साथे साथे छोड़नी हेराफेरी सरळताथी करी शकाय छे। विभिन्न असामान्य परिस्थितिओमां दरवाड़ियों तैयार करवा माटे लॉडरल पॉलीहाउसनुं निर्माण पण करी शकाय छे, जेथी उपलब्ध साधन सामग्रीनो उपयोग करी ओछी लागते तंदुरुस्त दरो मेळवी शकाय छे। મિત્રો અહીં સમય થયો છે એક નાનકડા વિરામનો, જોઈએ વિરામ બાદ શું છે આપના માટે ખાસ। વિરામ બાદ અન્નદાતા કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે। હવે આગળ વધી અને જોઈએ કાર્યક્રમનો આગળનો ભાગ। આજે આપણે જે અળસિયાની ખાતર આપણે વર્મી કમ્પોસ્ટ અથવા તો અળસિયાનું ખાતર વિશે આપણે જે અગત્યની બાબતો આપણે જાણીએ, ખાસ કરીને અળસિયાનું ખાતર આપણે બનાવવા માટે એક તો મુખ્ય મુદ્દો એક ખાસ કરીને અળસિયાની જે જાતો છે પસંદગી કરીને જાતો કે ઇસિનિયા ફ્લોટીડા છે, ઇડીનસ એન્જન્સ છે, જે તેના ખોરાક જે ખાય છે એનું 3 ગણું વર્મી કમ્પોસ્ટ તરીકે એની કાસ્ટ હગાર જે બહાર પડે છે એનું વર્મી કમ્પોસ્ટ ખાતર તરીકે આપણે ઓળખવામાં આવે છે। જે જગ્યાની પસંદગી ખાસ કરીને ઊંચાણવાળી જગ્યા કે જે જ્યાંથી આપણે ઊંચાણવાળી જગ્યા પસંદ કરવાની જરૂરિયાત રહે છે, કારણ કે જે ઊંચાણવાળી જગ્યા આપણે પસંદ કરીએ અળસિયાની અંદર જે આપણે ભેજનું પ્રમાણ જાળવવાનું હોય તો પાણીનો છંટકાવ કરીએ તો વધારાનું પાણી અંદર નીકળી શકે। એક કે જ્યાં આપણે છાયાવાળી જગ્યા કે અળસિયા સેન્સિટિવ બહુ હોય છે કે એને એક છાયાવાળી જગ્યા આપણે જ્યાં આપણે છાયા ઉપલબ્ધ થઈ શકે એવી છાયાવાળી જગ્યા પસંદ કરવી છે। બીજું કે એને આપણે સેન્દ્રીય તત્વો અથવા તો જેનું મટીરિયલ છે ખોરાક માટેનું જે મટીરિયલ છે એ અવેલેબલ તાત્કાલિક એની જગ્યાએ મળી શકે એવી જગ્યા આપણે ખાસ એ પસંદ કરવી। આપણી પાસે સેન્દ્રીય ખોરાક કેટલો ઉપલબ્ધ છે એના પ્રમાણમાં આપણે એનો બેડ કરવાનું જરૂરિયાત રહે છે કે સામાન્ય રીતે ધારો કે બેડ આપણે તૈયાર કરીએ 10 મીટર બાય 1 મીટર અને 2 થી 3 ફૂટ જેટલો ઊંચો, ખાસ કરીને અળસિયાની જ્યારે આપણે બેડ ભરવાનું થાય ત્યારે એના માટેના જે 4 સ્ટેપ આપણે ગણતરી આપણે ધ્યાનમાં રાખવા જોઈએ કે શરૂઆતમાં આપણે બેડ જો તૈયાર કરવું હોય તો સિમેન્ટથી પણ પાકું કરી શકાય અથવા તો આ જે ટાચ ઈંટો અને ગોરાળું માટીનો ભૂકો કરી અને નીચે દબાવીને પછી આપણે આપણા ફાર્મ વેસ્ટ જે આપણે ગણીએ છીએ કે જે ઝાડપાનના પાંદડાઓ છે કે પછી શેરડીના પાંદડા છે કે પાલો છે કે પછી આપણે પથારી આપણે જે ઢોર ઢાકરની જે પથારી આપણે ઓગાટ બહાર કાઢીએ એ ઓગાટ છે જે વસ્તુઓ આપણે નીચેના પહેલા થરમાં આપણે પાથરી અને એને અઠવાડિયા સુધી એક તૈયાર કરવાનું હોય કે અઠવાડિયા સુધી એની વિઘટનની ગરમી એની અંદર ઓછી થાય એટલા માટે નિયમિત એને પાણીનો છંટકાવ કરી અને એના ઉપર છાણની રાબડી નાખી અને કોહવાય એટલું નરમ મુલાયમ અને નરમ જેવું બનાવી અને પછી એને પહેલા થરમાં આપણે પાથરવામાં આવે છે। એના ઉપર બીજો થર તરીકે આપણે સેન્દ્રીય જે ખોરાક તરીકે આપણે છાણિયું ખાતર છે એ છાણિયા ખાતરને આપણે એના ઉપર જે આપણે છાણિયું ખાતર પાથરી દેવું જોઈએ એના પછી આપણે 1 બાય 1 બાય 1.5 મીટરના પ્રમાણે 1000 થી 1500 અળસિયા એની અંદર આપણે નાખવાના આવે તો એને આપણે પૂરું સેન્દ્રીય ખાતર આપણે માળી નાખી શકીએ। અળસિયા નાખ્યા પછી આપણો જે લીલો જે ખાસ કરીને લીલો ચારો છે લીલો જે કંઈ લીલા પાંદડા છે શાકભાજીના કટિંગ છે કે જે કંઈ વેસ્ટ મટીરિયલ વધ્યું હોય કે જે કંઈ નિંદામણના કાંઠ છે એના ઝીણા કટિંગ કરી અને એના ઉપર આપણે 10 થી 15 સેન્ટીમીટર જેટલું આપણે એનું દળ બનાવી અને છાંટી અને આના ઉપર છાણની રાબ છાંટી અને એના ઉપર આપણે છેલ્લો થરમાં કોથળા છણના કોથળા આપણે નાખી અને એના ઉપર આપણે બેડ તૈયાર કરવા છે। બેડ તૈયાર કર્યા પછી ખાસ કરીને શિયાળાની અંદર
એક વખત આપણે દિવસમાં પાણીનો છંટકાવ કરવાનો રહે. સામાન્ય અળસિયાને 30-40 જેટલું 40 જેટલું ભેજનું પ્રમાણ જળવાઈ રહેવું જોઈએ, કે જે એટલે એને સેન્સિટિવ ભેજનું એને વધારે પાણી વધારે બહુ વધારે પડતું પાણી પણ સહન નથી કરતા. માપસરના ભેજની અંદર એ જીવી શકે છે. 25-30 સેન્ટીગ્રેડ ઉષ્ણતામાનથી વધારે ઉષ્ણતામાન જાય તો પણ અળસિયાને એના જીવનમાં મુશ્કેલી ઊભી થાય અથવા તો એનું મૃત્યુ પણ થઈ શકે. અળસિયાનું ખાતર જો સારું આપણે એનો ખોરાક આપણે પૂરો પાડ્યો હોય તો સારું વિઘટન કરેલું ને જો ખોરાક હોય તો અળસિયાનું જે ખાતર છે એ 40-50 દિવસની અંદર તમને અળસિયાનું ખાતર મળતું થાય છે. અને ખાસ કરીને અળસિયાનું ખાતર જ્યારે તૈયાર થાય તો 40-45 દિવસે અથવા તો 60-70 દિવસે ખાતર તૈયાર ત્યારે એને 3-4 દિવસ કે 5 દિવસ સુધી એનું પાણી આપવાનું બંધ કરવાથી અળસિયા જે છે ઉપર હોય એ નીચે ઉતરી જાય. પછી અળસિયાને ઉપરનો જે થર છે 10 સેન્ટીમીટરનો થર હોય એનો ભેગો કરીને ઢગલી કરી દેવાની, તો એને આપણે 12 કલાક જેટલું કે 24 કલાક જેટલું મૂકી દઈએ ઢગલાની અંદર, જેટલા એના અથવા તો અળસિયા હોય જમીનમાં ઉતરી જાય. પછી એને ઉપર ભેગું કરી અને છાંયડે સૂકવી અને છાંયડીથી આપણે ચાળી અને એ અળસિયાનું ખાતર આપણે મેળવી શકીએ. 10x1નું બેડ હોય તો તમારે વર્ષે 6 વખત આપણે એને અળસિયાનું ખાતર આપણે મળી શકીએ છીએ. 1000-1500 કિલો જેટલું આપણે એનું અંદર ખાતર મેળવી શકાય છે. ત્યારે હાલમાં મેં ઉનાળાની અંદર રચકા બાજરીની ખેતી કરેલી છે. રચકા બાજરીની ખેતીની વાત કરીએ તો ખાવાની બાજરીની વાત આવે છે, તો ખાવાની બાજરી વીઘે 40-50 મણ ઉત્પાદન આવે છે. 40-50 મણ ઉત્પાદનની પાછળ અત્યારે ગણતરી મેં 5-6 હજાર રૂપિયાનું બેનિફિટની ગણતરી મૂકીએ છીએ. હું લેબર બીજું કરતાં 4500 રૂપિયા નફાની ગણતરી અમે મૂકીએ છીએ. અત્યારે અમે જે ખેતી કરેલી છે રચકા બાજરીની ખેતી કરેલી છે. રચકા બાજરી પર વીઘે અમારા ત્યાં 400 મણ લીલી ઘાસ ઉતરે છે એક કટિંગમાં. અમે ટોટલી 3 કટિંગ કરીએ છીએ અને 4થું કટિંગ અમે પકવી દઈએ છીએ. પકવી એ ખાવામાં પણ ચાલે છે અને આવતી સાલના બિયારણ માટે પણ રચકા બાજરી ચાલતી હોય છે. રચકા બાજરીની અંદર પહેલું કટિંગ કરીએ ત્યારે 350-400 મણ એવરેજ આવે છે. બીજા કટિંગની અંદર 450-450 સુધી વીઘાનું એવરેજ આવે છે. ત્રીજા કટિંગમાં 350-400 એવરેજ આવે છે. આટલું 20 કિલો વીઘાએ એટલી ગણતરી ભજન આવે. જ્યારે માર્કેટની વાત આવે છે તો એનું 12-16 રૂપિયા સુધીનું માર્કેટ જળવાઈ રહેતું હોય છે. ક્યારેક 20 રૂપિયા બી જતું હોય છે, ક્યારેક 16 જતું હોય, ક્યારેક 15 બી. આ સાલનું 15 રૂપિયા માર્કેટ જળવાઈ રહ્યું છે. અમારા બે કટિંગ અત્યારે પૂરા થઈ ગયા છે. બે કટિંગની અંદર અમને વીઘે અત્યારે 750-800 મણનું એવરેજ ઓલરેડી આવી રહ્યું છે. જ્યારે 15 રૂપિયાની ગણતરી અમને સરેરાશ ચોખ્ખે ચોખ્ખો નફો અત્યારે બેસે છે. તો 15 રૂપિયાની ગણતરી મૂકીએ તો અત્યારે 12000 રૂપિયા પર વીઘે અમને છેલ્લા 3.5 મહિનાની અંદર બેનિફિટ મળે છે. પરંતુ છેલ્લા 5 વર્ષથી રચકા બાજરી કરું છું અને આજુબાજુની જે સંસ્થાઓ છે, ગૌશાળાઓ છે, એમાં અમે એથી પહોંચાડીએ છીએ અને અમને રચકા બાજરીથી ખાવાની બાજરી કરતાં રચકા બાજરી અમને સારો બેનિફિટ. બીજા નંબરની અંદર અત્યારે કટિંગ કરવાની વાત આવે છે તો કટિંગમાં અત્યારે અમે લોકો રીપર મશીન વસાવી દીધું છે. જે રીપર મશીન ઓટોમેટિક ઘાસ કાપી નાખે છે અને એક બાજુ સાઈડો પાથરા કરી દે છે. જ્યારે 35-40 મજૂરોનું એક મશીન એ કામ કરી બતાવે છે. એમાં આગળના ભાગમાં રીપર જોઈન્ટ કરેલું હોય છે અને તેને એક વ્યક્તિ ચલાવી અને ડાંગર ઘઉં એવા પાકો જે કાપવા માટે ખૂબ જ ઉપયોગી થાય છે. આવા મશીનો જે મિની રીપર છે એમાં જે પાવર ટિલર ઓપરેટર ટાઈપના મશીન છે, એવા જે મિની રીપર છે તેની કોસ્ટ એટલે જેની કિંમત છે તે લગભગ 40,000 થી માંડી 70,000 સુધીની કિંમત છે. જેમાં આપણે હાથે જ ચલાવી શકીએ અને ડીઝલ નાખીએ એટલે તમે ચલાવી શકો. અને મોટા જે રીપર છે એમાં તો ફક્ત રીપરનો ભાગ જ આવે છે આગળ લગાવવાનો ટ્રેક્ટરમાં, અને ટ્રેક્ટર માઉન્ટેડ છે એટલે એની કિંમત 80-85 હજાર રૂપિયા છે. અને એમાં 6-7 ચાસ તમે એકસાથે કાપતા જાઓ છો. હવે આવા જે રીપરો છે એમાં તમે ઓછામાં ઓછા 1 ચાસથી માંડી અને 6 ચાસ એકસાથે કપાતા જાય અને એક બાજુની સાઈડમાં એના પાથરા થતા જાય, એટલે પાથરા આપણે એમ કે એક સાથે ભેગું થતું જાય એ રીતની આમાં મશીનરી ફિટ કરવામાં આવી છે. એટલે હવે આની અંદર જે રીપરમાં ઉપયોગમાં લેવામાં આવેલી વસ્તુઓ છે તેમાં તમને ડિટેલમાં વાત કરું તો ઊંડાણપૂર્વક જઈએ તો સૌ પ્રથમ આની અંદર આગળના ભાગે રીપરમાં આગળના ભાગે નોબ આપેલા છે, અણીવાળા નોબ. આ નોબ છે તે આપણે જે કોઈ પણ પાકની અંદર ચલાવતા હોય તે પાકની અંદર આગળ રસ્તો બનાવતું જાય છે. એટલે રસ્તો બનાવતું જાય એટલે શું છે કે કોઈ પાક આડો પડી ગયેલો હોય તો તેને એની નીચેથી આ નોબ પસાર થાય તો એને થોડાક વ્યવસ્થિત કટરની સાથે પાકના જે થળ છે તે આવી જાય એ રીતનો એ રીતે રસ્તો બનાવેલો છે. પછી ઉપાડીને ભરવાની જ વાત આવે છે તો ભરવાની વાત આવે તો 7 મજૂરો એને ગાડી લોડ 10 ટનની કરી દે છે 4 કલાકની અંદર, એ પણ અમને ફાયદો મળે છે. મિત્રો અહીં લઈશું વધુ એક વિરામ. વિરામ બાદ પણ તમારા માટે છે કંઈક ખાસ. જોવા માટે બન્યા રહો અમારી સાથે.
વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે અને હવે જોઈશું કાર્યક્રમમાં શું છે આપના માટે ખાસ। आप बधा पाक उगाड़ो छो एमां जुदा जुदा प्रकारना रोग आवे छे जेनाथी घणुं नुकसान थतुं होय छे। एवा रोगोने अटकाववा माटे आपणे फूगनाशक दवाओनो उपयोग करीए छे। फूगनाशक दवाओने उपयोगथी अत्यारे वातावरणमां जुदा जुदा प्रकारना अड़सरो जोवा मळे छे, जेम के फूगनाशक दवाओना अवशेषो जोवा मळे छे, तेमज जे वातावरणमां जे बीजाणुओ होय छे अथवा तो फूग होय छे एना उपर एने प्रतिकार शक्ति केळवती होय छे। તેના લીધે જે લાંબા ગાળે એક જ પ્રકારના ફૂગનાશક દવાઓને ઉપયોગથી એમાં આડઅસરો જોવા મળે છે, જેના વિકલ્પ તરીકે આપણે ટ્રાયકોડર્માની ઉપયોગ કરી શકીએ। જમીનજન્ય રોગોમાં જે ખાસ કરીને સુકારો આવે છે એ જ્યારે દાણા ભરવાની અવસ્થા હોય ત્યારે રોગનો દેખાવ થાય છે। એ સમયે રોગને નિયંત્રણ કરવું બહુ અઘરું પડે છે। ત્યારે જે ફૂગનાશક દવાઓ છે એના વિકલ્પ તરીકે લાંબા ગાળે અને ટકાઉ ખેતી માટે અને આપણે ટ્રાયકોડર્માની એક પદ્ધતિ જે છે વિકસાવવામાં આવી છે। ટ્રાયકોડર્મા હવે એને વિશે આપણે જાણકારી લઈએ તો ટ્રાયકોડર્મા એક પ્રકારની ફૂગ છે જે જમીનમાં સારી રીતે ઉગી શકે છે। હવે એના જે કારકિર્દી છે એ છે કે રોગ એ ટ્રાયકોડર્મા છે જુદા જુદા પ્રકારના એન્ઝાઇમ્સ પેદા કરે છે, કે જુદા જુદા પ્રકારના એન્ઝાઇમ્સ હોય એમાં લિગ્નેઝ સેલ્યુલેઝ એ બધા એન્ઝાઇમ્સ જે હોય છે એના વડે એ ફૂગને નુકસાન કરતી હોય છે અને ફૂગની અંદર દાખલ થઈને એના બધા જે ખોરાક છે એની અંદર જે છે જે ધાર્મિક એ બને અવશેષો લઈને અને એને નુકસાન કરતી હોય છે। એ જ પ્રકાર છે જે જ્યાં આપણે ટ્રાયકોડર્માનું બીજને માવજત કરીને જમીનમાં આપીએ તો એનાથી દાણાની અંદર જે ફૂગો હોય છે એને પણ નિયંત્રણ કરે છે। પછી જમીનમાં જઈને મૂળને આજુબાજુમાં એ સ્થાપિત થાય છે અને જ્યારે પણ કોઈ પ્રકારના જે રોગકારક છે એને અંદર એને અસરો જ્યારે પેદા કરે ત્યારે એનું એ મરણ કરે છે। તો એ પ્રકારથી એને જે વાતાવરણ અનુકૂલિત છે ખાસ કરીને દરેક પાકો માટે આ ટ્રાયકોડર્મા જે છે બહુ ઉપયોગી સિદ્ધ થયું છે। જ્યારે વાવેતર કરીએ તો ત્યારે જ્યારે મૂળનો વિકાસ થાય એ સમયે એને આજુબાજુ માં ફૂગના પણ વિકાસ થાય છે અને એ પ્રકારથી એને દરેક પ્રકારના રોગકારક માટે એ રક્ષણ કરે છે। આ ખતરાના સંશોધન પ્રમાણે આપણે ઘણા પાકોમાં કઠોળ વર્ગના પાકો, તેલબીય વર્ગના પાકો કે શાકભાજીના પાકો દરેક પાકો માટે ટ્રાયકોડર્માનું માવજત 8-10 ગ્રામ ટ્રાયકોડર્મા 1 કિલો બિયારણ પ્રમાણે માવજત આપીને વાવેતર કરીએ તો ખૂબ જ એને સારું પરિણામ જોવા મળેલ છે। એ પ્રકારથી આપણે જ્યારે ધરવાડિયા કર્યા હોય તે ધરવાડિયામાં પણ ટ્રાયકોડર્માનો વપરાશ કરી શકીએ છીએ અને ખાસ કરીને ટ્રાયકોડર્માનો ઉપયોગ આપણે જ્યારે છાળીઓ ખાતર સાથે 1 કિલો ટ્રાયકોડર્મા 100 કિલો છાળીઓ ખાતર સાથે વાપરીને પછી એને પ્રાઇમિંગ કરવામાં આવે અથવા તો પ્લાસ્ટિકથી કોથળીને પ્લાસ્ટિકથી સીટ માટે ઢાંકીને એને ટ્રાયકોડર્માનો વિકાસ કરીએ અને પછી એ ખાતર આપણે જ્યારે ધરવાડીઓમાં કે પાકમાં ચાસમાં એને આપીએ તો એ ફૂગ જે છે એને જમીનમાં સ્થાપિત થાય છે અને જેના કારણે એનું નિયંત્રણ થાય છે। એને લેબોરેટરીમાં ખાસ કરીને સારી રીતે ઉગાવવામાં કરવામાં આવે છે। એને લેબોરેટરીમાં ઉગાવા કરીને પછી એને એને ટાલ્ક પાવડર અથવા એલ્જીનેટ પાવડરમાં ભેળવીને એના કોમર્શિયલ ફોર્મ્યુલેશન્સ એટલે વ્યાપારિક ધોરણે એના પેકેટ બનાવીને એને બજારમાં પણ અત્યારે ઉપલબ્ધતા છે, જે કે જંતુનાશક દવાઓના સ્ટોલ ઉપર આસાનીથી મળી શકે છે અને એ બહુ ઉપયોગી સિદ્ધ થયું છે અને લાંબા ગાળે ટકાઉ છે અને એનાથી આપણે સારી રીતે વનસ્પતિઓમાં આવતા રોગોનું નિયંત્રણ કરી શકીએ છીએ। પણ આપણે અમુક કાળજી લેવાની હોય છે કે એને ફૂગનાશક દવાઓ જે છે એને સાથે ઝેરી હોય છે, દાખલા તરીકે 22-ટીન કે થાયરમ જે છે એને સાથે વાપરવું ન જોઈએ। તો એ પ્રકારથી ટ્રાયકોડર્મા વાપરવા સામે એને પેકેટ પર આવેલા જુદા જુદા પ્રકારના પ્રિકોશન આપણે વાંચીને એને ઉપયોગમાં લાવીએ તો એને સારી રીતે એને આપણે લાંબા ગાળે એનું રોગથી રક્ષણ મળી શકે છે। પશુપાલનમાં લીલોચારો
દૂધ સારા દૂધ ઉત્પાદન માટે બહુ અગત્યનો ભાગ ભજવે છે. તો મિત્રો, સારું દૂધ ઉત્પાદન મેળવવા માટે લીલાચારામાં એક અગત્યના જે પાક છે રજકો, એની આપણે ચર્ચા કરીશું. એમ જ લીલાચારામાં પશુઓ માટે આ રજકાનું મહત્ત્વ છે, કેમ કે સૌથી પ્રોટીન ધરાવતયુક્ત આ પાક હોય તો પશુઓના પોષણ માટે અને તેના દૂધ ઉત્પાદન માટે એ અગત્યતા ભજવે છે. તો મિત્રો, જે રજકો જે પાક છે એને જો કંઈ આપણે અગત્યતા ચર્ચા કરીએ તો એમાં એક તો નિંદામણ વિશે થોડીક વાત કરીએ. તો મિત્રો, આમ તો આપણે એવી માન્યતા હોય છે કે ભાઈ ઘાસચારાના પાકમાં નિંદામણ કરવાની કે કોઈ આવશ્યકતા છે નહીં, પણ મિત્રો થોડુંક ભૂલભરેલું છે. કેમ કે ઘાસચારાનો જે પાક છે, માનો કે રજકો કે જુવાર કે મકાઈ, તો એમાં જે નિંદામણો છે તે નિંદામણ પાકના છોડની સાથે પાણી, પ્રકાશ, હવા એના માટે એ હરીફાઈ કરી અને પાકથી વધારે વૃદ્ધિ થઈ અને આપણે આપેલ ખાતર કે પિયત એનું વધુ શોષણ કરી અને તે વધારે વૃદ્ધિ કરે છે, જેથી કરીને આપણા પાકને તે નબળો પાડી દે છે. તો મિત્રો, રજકામાં નિંદામણની વાત કરીએ તો ભલામણ મુજબ રજકાના વાવેતર પછી 20 દિવસે અને 60 દિવસે બે હાથથી નિંદામણ કરવાની ભલામણ છે. અને જો તે શક્ય ન બને તો ફ્લુક્લોરાલિન જે નિંદામણનાશક દવા છે, જે પ્રી ઇમરજન્સ એટલે કે રજકાનું સ્ફોરણ થાય બીજનું તે પહેલાં છાંટવાની ભલામણ છે. તેનો જો રેટની વાત કરીએ તો 0.500 કિલોગ્રામ પ્રતિ હેક્ટર મુજબ એનો છંટકાવ કરવો જોઈએ. અથવા જો મિત્રો, જો રજકામાં બીજની સાથે અમરવેલ જે અગત્યનું નિંદામણ છે રજકાનું, એ અમરવેલ જો એની સંભાવના હોય તો રજકાના વાવેતર પછી 10 થી 12 દિવસે પેન્ડિમિથાલિન નામની જે નિંદામણનાશક દવા આવે છે તેનો 0.500 કિલોગ્રામ પ્રતિ હેક્ટર મુજબ તેનો છંટકાવ કરવાથી આપણે તેનું નિયંત્રણ કરી શકીએ છીએ. અથવા જો મિત્રો, ક્યારેક રજકાના ઊભા પાકમાં અમરવેલનું જો આગળ જતા જોવા મળે તો તેના માટે જે રજકામાં આપણને જે જોવા મળે છે અમરવેલ, તેટલાનો જે ભાગ છે રજકાનો ચોકસાઈપૂર્વક એને કાપી લેવો જમીન લેવલે. અને ત્યારબાદ જે કપાયેલો જે ભાગ છે તેમાં પેરાકવાટ 0.500 કિલોગ્રામ પ્રતિ હેક્ટર મુજબ એ દવાનો છંટકાવ કરી દેવાથી રજકાના જે જડિયા છે તેની સાથે ચોંટેલા જે અમરવેલના કટકા કે બીજા એના મૂળ છે તેને અસર કરીને નાશ પામશે. આ દવા જ્યારે છંટકાવ કરવામાં આવે ત્યારે રજકાના જડિયાને થોડીક અસર થશે, પણ થોડોક સમય જતાં ફરી ફૂટી જશે એટલે રજકાના પાકને પ્રોબ્લેમ કંઈ આવશે નહીં અને જે કંઈ અમરવેલ જે નિંદામણ છે એ સંપૂર્ણ રીતે નાશ પામી શકે. તો મિત્રો, આ રીતે નિંદામણની પણ જરૂરિયાત છે. તો અમરવેલને એ રીતે નિયંત્રણ કરીએ તો આપણે સારું ખાલી રજકાનો જ આપણે સારો ગ્રોથ મેળવી શકીએ અને સારું આપણે એનું પાક ઉત્પાદન લઈ શકીએ. હવે મિત્રો, બીજી અગત્યની વાત પિયતની કરીએ તો રજકાના પાકમાં છે પિયત અગત્યનો ભાગ ભજવે છે. તો તેને જમીનના પ્રત અને પ્રત મુજબ 7 થી 8 દિવસે પિયત આપવું જરૂરી છે. અને આખે આપણે શિયાળા દરમિયાન રજકાનું જો આપણે વાત કરીએ કાપણીની, તો આપણે સારી રીતે જો એને પિયત અને ખાતર આપેલા હોય તો આપણે સારું ઉત્પાદન મેળવી શકીએ અને આખી સિઝન દરમિયાન 7 થી 8 આપણે એની કાપણી લઈ શકીએ છીએ. તો આ પ્રમાણે જો આપણે ચર્ચા કરીએ એ રીતે નિંદણ નિયંત્રણ પિયત વ્યવસ્થા એ પ્રમાણે જો એનું આપણે અનુકરણ કરીએ તો આપણે રજકાનું સારું ઉત્પાદન પ્રતિ હેક્ટર મેળવી અને આપણા પશુઓને સારી ગુણવત્તાવાળો લીલો ચારો આપી અને આપણે દૂધ ઉત્પાદનમાં જે કંઈ ક્ષતિઓ છે તેને દૂર કરી અને સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. અન્નદાતા કાર્યક્રમ વિશે વધુ વિગતો જાણવા આપ અમને અમારા નિયત સરનામા પર પત્ર વ્યવહાર દ્વારા સંપર્ક કરી શકો છો. અન્નદાતા, News 18 ગુજરાતી, A101, કોમર્સ હાઉસ 5, કોર્પોરેટ રોડ, પ્રહલાદનગર, અમદાવાદ 3800051. તો આજની કૃષિ જ્ઞાનની સફરને અહીં જ સમાપ્ત કરીશું. આવતીકાલે ફરી મુલાકાત કરીશું કૃષિની નવી જાણકારીઓ સાથે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.